રમત ગમત અને યુવા સાંસ્કૃતિક વિભાગ ગાંધીનગર અને જિલ્લા વહીવટીતંત્ર અરવલ્લી દ્વારા આઝાદી કા અમૃત મહોત્સવ અંતર્ગત 2023 કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમ રાત્રે 8 થી 11 કલાક સુધી ચાલુ રહેશે. અરવલ્લી જિલ્લાના શામળાજીના મંદિર પરિસરમાં આ મહોત્સવ ઉજવાઈ રહ્યો છે, જેમાં 2 દિવસ આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મંદિર ખાતે રંગારંગ કાર્યક્રમ પણ શરૂ કરવામાં આવ્યો છે. આ મહોત્સવમાં 2016થી શરૂ કરવામાં આવ્યો હતો, જેનો આજથી પ્રારંભ કરવામાં આવ્યો છે. વિવિધ કલાકારો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવશે. કૃષ્ણ ભક્તિ, કૃષ્ણ જન્મોત્સવ, કૃષ્ણ ભજન, કૃષ્ણ લીલા, રાસલીલા જેવા અનેક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. આમ આઝાદી કા અમૃત મહોત્સવ 2023 અંતર્ગત કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. પુનઃ સ્થાન સુધારવા માટે સાદર વિનંતી પણ કરીએ છીએ. છે રસમ અહીની જુદી ને છે રિવાજે નોખા, છે રસમ અહીની જુદી ને છે રિવાજે નોખા. અમારે મન તો समाज के हित में कार्य करो. कैसे माधव, कैसे सामने मेरे भाई खड़े हैं और गुरु द्रोण. मेरा कौल कैसा है? नहीं भैया, ये तो एक कन्या है. દીપ જ્યોતિ નમોસ્તુતે, દીપ જ્યોતિ નમોસ્તુતે. હે પ્રભુ, અસત્ય સે સત્ય કી ઓર લે ચલે, અધર્મ સે ધર્મ કી ઓર લે ચલે, ઓર મૃત્યુ સે જીવન. પરિક્રમા કરતા કરતા પાવન થનારા છે અહીંયા, કહી જગત ગુરુ સર્વદે મહિમા ગાનારા છે અહીંયા. સાધુ સંત કે શ્રમિક હો, તુજ ભક્તિમાં બીજાતા પાવન સૌ થાતા. તારા વિના હે કાના, કોણ અમને આપે સાતા, કોણ અમને આપે સાતા. એ ભાવ સાથે શુભમ કરો કલ્યાણમ આરોગ્યમ ધન સંપદા.